નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરની અંદર આપણે લક્ષની પ્રસ્તાવના એટલે કે લક્ષનો ઉદ્ભવ કેવી રીતે થયો, તેનો ઉપયોગ શું છે, લક્ષ ક્યાં જરૂર પડે છે તેવી વગેરે બાબતો આપણે જોઈ લીધી. હવે ત્યારબાદ નવો ટોપિક આવે છે વાસ્તવિક રેખા અને તેના અંતરાલ. વાસ્તવિક રેખાને આપણે આર તરીકે દર્શાવીએ છીએ, જે અગાઉના ધોરણમાં પણ તમારે આવી ગયેલું હશે. વાસ્તવિક સંખ્યા એટલે જે સંખ્યા રેખા છે તેની ઉપરની બધી જ કિંમત, સંખ્યા રેખા ઉપરની જો બધી જ કિંમતને લઈ લેવામાં આવે, આ બધી જ કિંમત છે તેને આપણે વાસ્તવિક સંખ્યા તરીકે દર્શાવી શકીએ છીએ. એમાં આર એટલે બધી જ કિંમત આવી શકે, પોઈન્ટ વાળી, માઇનસ વાળી, પોઈન્ટ વિનાની બધી જ સંખ્યાનો આમાં સમાવેશ થઈ જાય છે. સંખ્યા રેખા માઇનસ ઇન્ફિનિટી ટુ ઇન્ફિનિટી સુધીનો. તો વાસ્તવિક રેખા કોને કહેવાય છે? તો એક સિમ્પલ એની વ્યાખ્યા છે, ઘણી વખત પૂછાય પણ છે એક માર્કની અંદર. જે રેખાના બિંદુઓ, આ રેખા છે સંખ્યા રેખાને આપણે સંખ્યા રેખાની અંદર જે બધા બિંદુઓ છે એ બધા બિંદુઓ આવેલા હશે, તો જે રેખાના બિંદુઓ વાસ્તવિક સંખ્યાઓ હોય, જે રેખાના બિંદુઓ વાસ્તવિક સંખ્યાઓ હોય તેવી રેખાને વાસ્તવિક રેખા અથવા વાસ્તવિક સંખ્યા રેખા કહે છે. જે પણ બિંદુ આપણે લીધેલા હશે, જે પણ બિંદુ લઈ એ વાસ્તવિક રેખાઓ હોય તો તેને આપણે શું કહી શકાય? વાસ્તવિક રેખા કહેવાય. એના પછી અંતરાલ. અંતરાલ કોને કહેવાય છે? તો અત્યારે જ આપણે જે સંખ્યા રેખા લીધેલી છે, હું કોઈ પણ સંખ્યા રેખામાં અત્યારે એક્ઝામ્પલ તરીકે લખું છું 2 અને અહીંયા 5. તો આ 2 અને 5 ની વચ્ચેના જે બધી જ સંખ્યા હશે, બધી સંખ્યા એટલે આ બે વચ્ચે કેટલી સંખ્યા આવેલી હશે? તો 3, 4, 5 એમ નહીં, બધી જ સંખ્યા. બધી જ સંખ્યા એટલે અસંખ્ય સંખ્યા આવેલી છે. 2.000001, 2.00 કેટલાય આપણે સંખ્યા વિચારી શકીએ છીએ. તો 2 અને 5 વચ્ચે અનંત સંખ્યાઓ આવેલી છે. તો બધી જ સંખ્યાનો સમાવેશ થાય છે. ત્યારે આપણે એને અલગ અલગ રીતે આ 2 અને 5 ને અંતરાલના સ્વરૂપમાં લખી શકીએ છીએ. તો કઈ રીતે લખાય? તો અંતરાલ એટલે કોઈ પણ બે વાસ્તવિક સંખ્યાઓ વચ્ચેની, કોઈ પણ બે વાસ્તવિક સંખ્યાઓ, 2 અને 5 વાસ્તવિક સંખ્યાઓ છે, તો કોઈ પણ બે વાસ્તવિક સંખ્યાઓ વચ્ચેની વાસ્તવિક સંખ્યાઓના જે બધા ગણને આપણે શું કહીશું? અંતરાલ કહીશું. આ જે બધા જ વચ્ચેની સંખ્યાઓનો જે ગણ બનાવીએ છીએ, અલગ અલગ રીતે આ ગણ બનશે. તો કઈ રીતે બનશે આપણે આગળ વાત કરશું, પણ આ બધા જ જે ગણ બનાવીએ છીએ તેને અંતરાલ આપણે કહીએ છીએ. મુખ્યત્વે બે અંતરાલ છે, એક સંવૃત અંતરાલ અને એક વિવૃત અંતરાલ. સંવૃત અંતરાલની અંદર કેવી રીતે દર્શાવવું? તો મોટા કાઉન્સની અંદર જો દર્શાવવામાં આવે તો એને સંવૃત અંતરાલ કહેવાય છે. વિવૃત અંતરાલ એટલે નાનો કાઉન્સ કરવાનો, નાના કાઉન્સની અંદર દર્શાવવામાં આવે છે તેને આપણે વિવૃત અંતરાલ કહીએ છીએ. આ બેમાં ઘણી વખત કન્ફ્યુઝન થાય છે, તો ખાસ યાદ રાખજો, આ ઘણી જગ્યાએ કામ લાગશે. સંવૃત અંતરાલ એટલે મોટા બ્રેકેટની અંદર, વિવૃત અંતરાલ એટલે નાના બ્રેકેટની અંદર. હવે આનો મતલબ શું છે મોટા બ્રેકેટની અંદર? તો મોટા બ્રેકેટની અંદર બે વાસ્તવિક સંખ્યા માની લો a, b લખેલી છે. a, b એનો મતલબ એવો થાય કે કોઈ પણ બે વાસ્તવિક સંખ્યા જે હશે એમાં મોટો અંતરાલ આપેલો હશે ત્યારે a અને b તો લઈ જ લેવાની, એની વચ્ચેની પણ કિંમત લઈ લેવાની. દાખલા તરીકે મેં એક્ઝામ્પલ તરીકે લખેલું છે 2 અને 5. મોટો અંતરાલ છે તો 2 અને 5 લઈ લેવાના છે. 2 અને 5 તો તમે લઈ શકો છો, અને એની વચ્ચેની જે પણ કિંમત છે તે પણ બધી આપણે લઈ શકીએ છીએ. તો વિવૃત અંતરાલમાં કઈ રીતે હશે? વિવૃત અંતરાલમાં નાનો કાઉન્સ છે, તો 2 અને 5 છે તેમાં 2 અને 5 લેવામાં આવતા નથી. 2 અને 5 નહીં લેવાના, તેની વચ્ચેની બધી જ આપણે કિંમત લઈશું. તેને આપણે કહીશું વિવૃત અંતરાલ. વિદ્યાર્થી મિત્રો, અંતરાલ બે જ પ્રકારના છે, સંવૃત અને વિવૃત. પરંતુ આ બંનેને ભેગા કરીને પણ એક નવા બે અંતરાલ બનાવેલા છે, સંવૃત વિવૃત અંતરાલ કે. તો પહેલા સંવૃત આવ્યો અને પછી વિવૃત. સંવૃતમાં કયું બ્રેકેટ હતું? મોટું બ્રેકેટ હતું. પછી વિવૃત આવ્યું, વિવૃતમાં કયું બ્રેકેટ હતું? નાનું. તો મોટું બ્રેકેટ અને નાનો બ્રેકેટ એટલે કે સંવૃત અને વિવૃત. તો તેની અંદર શું આપણે સમજીશું કે a, b છે, આ બંને વાસ્તવિક સંખ્યાઓ છે. જ્યાં a ની સંખ્યા કોઈ પણ હોય તો એમાં a લેવાનો છે પરંતુ b લેવાનો નથી, કારણ કે તે વિવૃત છે. એક્ઝામ્પલ તરીકે આપણે જો જોવું હોય તો અહીંયા લખી શકું છું 2, 5. એમાં અહીંયા કયો કાઉન્સ આવશે? નાનો. તો આ બે સંખ્યા લેવાની છે, એની વચ્ચેની બધી જ સંખ્યાઓ લઈ શકાય પરંતુ 5 લેવાનો નથી.
એ જ રીતે બીજો પ્રકાર છે વિવૃત સંવૃત. પહેલા વિવૃત આવ્યું એટલે નાનો કાઉન્સ આવશે, પછી સંવૃત આવ્યું તો મોટો કાઉન્સ. આનો મતલબ હવે તમને ખબર પડી ગઈ હશે કે આ શું કહેવા માંગે છે. નાના કાઉન્સમાં 2,5 અને આ મોટો કાઉન્સ, તો 2 અહીં લેવાનો નથી, એની વચ્ચેની બધી જ કિંમત લઈ શકાય અને 5 આપણે લઈ શકીએ. અહીંયા 2 લઈ શકાય, અહીંયા 5 લઈ શકાય. અહીંયા 5 લઈ ન શકાય કારણ કે વિવૃત છે, અહીંયા 2 ન લઈ શકાય કારણ કે વિવૃત અંતરાલ છે. એના પછીનો એક ટોપિક છે વિદ્યાર્થી મિત્રો માનાંક એટલે કે મોડ્યુલસ. આ ટોપિક પણ તમને ખબર જ હશે, તેમ છતાં આપણે આની અંદર થોડુંક જોઈ લઈએ કે માનાંક એટલે કે મોડ્યુલસ. માનાંકની અંદર જે પણ કિંમત હોય છે તે કેવી થઈ જાય છે? ધન થઈ જાય છે. મારા ખ્યાલથી આ લગભગ બધાને ખબર જ હોય છે, પરંતુ એક નવો એક ટોપિક છે, નવી એક વસ્તુ આ એ છે કે માનાંક x છે એ આની અંદરની જે પણ કિંમત છે તેને તો ધન કરી નાખે છે, તે અનુર્ણ છે એમ પણ કહી શકાય. પરંતુ બીજી એક વસ્તુ એ છે, માનાંક છે તે બે રીતે ઓપન થઈ શકે છે, બે રીતે વર્તન કરી શકે છે. કઈ રીતે? તો એક ધન તરીકે અને એક ઋણ તરીકે. કઈ રીતે? તો આ x ની જે કિંમત છે તે જ્યારે 0 અહીંયા ઇક્વલ ટુ પણ છે, તો 0 લઈ લઉં છું કે 0 કે 0 કરતાં મોટું કિંમત મળશે, એટલે આલેખની અંદર 0 કે 0 કરતાં મોટી એટલે આ બાજુની કિંમતો હશે ત્યારે એ ધન તરીકે ઓપન થશે, અને 0 કરતાં નાનું એટલે આ બાજુ જ્યારે આવશે x ની કિંમત નેગેટિવ સાઈડ, ત્યારે તે કિંમત હશે નેગેટિવ, ત્યારે એ નેગેટિવ ઓપન કરશે. તો માનાંકમાં આ વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે માનાંક છે તે બે કિંમત ધારણ કરી શકે છે. પ્લસ ક્યારે? તો 0 કરતાં મોટું હોય ત્યારે, અને નેગેટિવ x, નેગેટિવ કિંમત ક્યારે ધારણ કરી શકે છે? 0 કરતાં નાનો x હોય. અને વાસ્તવિક સંખ્યાનો માનાંક હંમેશા અનુઋણ હોય અથવા અઋણ હોઈ શકે છે. આપણને ખબર જ છે, અઋણ એટલે ઋણ હોઈ શકે નહીં. 3 હોય તો તેને 3 જ લખાય છે, માનાંકમાં -4 હોય તો પ્લસ થઈ જાય છે, 0 હોય તો 0 જ રહે છે. તો આ એક સિમ્પલ વસ્તુ હતી. એના પછીનો એક ટોપિક છે એનું ડેલ્ટા સામીપ્ય. તો એનું ડેલ્ટા સામીપ્યના સ્વરૂપ લેતા પહેલા એક ટોપિક આવે છે કે આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને આ એક્ઝામમાં ઘણી વખત પૂછાઈ ગયેલો છે, તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોવાથી આ ધ્યાનથી જોજો. માનાંકમાં તમને એક ટોપિક આપેલો છે, માનાંકમાં એક વસ્તુ આપેલી છે x - a, માનાંકની અંદર x - a લેસ ધેન ડેલ્ટા. તો આનો અર્થ શું કહેવા માંગે છે? તો અત્યારે જ મેં તમને ઉપર આપણે માનાંક વિશે સમજ્યા એના ઉપરથી જ આ એક વસ્તુ મેળવવાની છે, અંતરાલ મેળવવાનો છે આપણે આના ઉપરથી. તો અંતરાલ કઈ રીતે મળશે? તો હમણાં જ મેં તમને વાત કરી કે જો x - a માનાંકમાં છે, લેસ ધેન ડેલ્ટા છે, તો આ જે x માનાંકમાં છે તો તેની સામેની જે કિંમત છે એ કઈ રીતે ઓપન થઈ શકે? અહીંયા ફરી વખત આપણે જોઈ લઈએ કે અહીંયા જો x હતો તો આ x ની જે સામેની કિંમત છે એ કઈ રીતે ઓપન થઈ હતી? એકવાર ધન, એકવાર ઋણ તરીકે. તો તે જ રીતે આ માનાંકની સામે ડેલ્ટા છે, તો આ ડેલ્ટામાં માનાંક કાઢવો હશે. આ માનાંક તમે જ્યારે કાઢો છો ત્યારે આ બે કિંમત ધારણ કરે છે. એ જ રીતે અહીંયા માનાંક મેં કાઢ્યો, આ માનાંક કાઢવો હોય તો બે કિંમત ધારણ કરે છે, પ્લસ અને માઇનસ. તે જ રીતે આ માનાંક મેં કાઢવો હોય તો ડેલ્ટા કેવો હોઈ શકે? એકવાર ઋણ હોઈ શકે, એકવાર ઋણ હોઈ શકે અને એકવાર ધન હોઈ શકે. તો અહીંથી અહીં માનાંક કેન્સલ કરી શકો છો. પરંતુ માઇનસ ડેલ્ટા કરતાં આ કિંમત મોટી હશે અને પ્લસ ડેલ્ટા કરતાં આ કિંમત નાની હશે. આ રીતે લખવામાં આવે છે. તો ડેલ્ટા કરતાં માઇનસ ડેલ્ટા કરતાં કિંમત મોટી હશે અને પ્લસ ડેલ્ટા કરતાં કિંમત નાની હશે. તો જ્યારે આ રીતે માનાંક આપેલું હોય, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આને કઈ રીતે લખવું? જ્યારે x - a ડેલ્ટા લેસ ધેન ડેલ્ટા આ રીતે આપેલું હોય તો સામેનો જે પણ કિંમત છે, સામે કોઈ પણ કિંમત આપેલી હોય તે એકવાર ઋણ તરીકે અને એકવાર ધન તરીકે ઓપન થશે. હવે તમે આને એક્ઝામ્પલ તરીકે અત્યારે બરાબરની અંદર જે ગણતરી કરો છો, બરાબર સમજીને તે રીતે જ ગણતરી કરવાની છે. આ -a છે તેને આ સાઈડ લઈ જવાના છે અને આ જ માઇનસ એને તમે આ સાઈડ લઈ જઈ શકો. આ બરાબર તરીકે વર્તન કરે છે અને આ સમતા છે લેસ ધેનની, પરંતુ બરાબર તરીકે વર્તન કરે છે. તો માઇનસ ડેલ્ટા અને આ બાજુ આવશે એટલે કેવો થઈ જાય છે? પ્લસ થઈ જાય છે. x તો આ બાજુ જ રહી છે. એ જ રીતે આ પ્લસ ડેલ્ટા હતો, આ એ આ બાજુ જાય છે ત્યારે કેવો થઈ જાય છે? પ્લસ a. તો આપણને આને વ્યવસ્થિત રીતે લખવું હોય તો a માઇનસ ડેલ્ટા છે અને આ થાય છે a પ્લસ ડેલ્ટા. તો આ એક અંતરાલ સ્વરૂપ આવી ગયું x ની કિંમત. x છે
એ કયા અંતરાલમાં ઓપન થશે? આ ઇક્વલ ટુ લખેલા નથી. ઇક્વલ ટુ નથી તો આ કેવું અંતરાલ તરીકે વર્તન કરશે? વિવૃત અંતરાલ તરીકે. અને લખવું હોય તો x બિલોંગ્સ ટુ નાના કૌંસમાં એક અંતરાલ a માઇનસ ડેલ્ટા કોમા બીજો અંતરાલ a પ્લસ ડેલ્ટા આવશે. તો x માઇનસ a લેસ ધેન ડેલ્ટાના અંતરાલ આપણે શીખ્યા પછી આ પણ એક ટોપિક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એનું ડેલ્ટા સામીપ્ય. એનું ડેલ્ટા સામીપ્ય એટલે આપણે ઉપર જે જોયું x માઇનસ a ના અંતરાલ, આ અંતરાલ જેવું જ છે, એને અલગ સ્વરૂપે લખેલું છે ખાલી. તો એનું ડેલ્ટા સામીપ્ય એટલે જો એ કોઈ પણ એક વાસ્તવિક સંખ્યા હશે, a બિલોંગ્સ ટુ r, મતલબ એની જે કિંમત હશે કોઈ પણ r વાસ્તવિક સંખ્યામાંથી હશે, અને ડેલ્ટા એ અરુણ વાસ્તવિક સંખ્યા હોય તો તેનો વિવૃત અંતરાલ કેવો થશે? a માઇનસ ડેલ્ટા અને a પ્લસ ડેલ્ટા. તે આપણે જોઈ ગયા. તો તેને શું કહેવાશે? એનું ડેલ્ટા સામીપ્ય કહેવાય છે. આ મોસ્ટ આઈએમપી છે. આ ઘણી વખત પેપરની અંદર પણ આની ડેફિનેશન અને વ્યાખ્યા પૂછાઈ ગઈ છે. તો એનું ડેલ્ટા સામીપ્ય એટલે એ કોઈ પણ વાસ્તવિક સંખ્યા હશે અને ડેલ્ટા એ અરુણ વાસ્તવિક સંખ્યા હોય તેનો વિવૃત અંતરાલ કેવો થાય છે? a માઇનસ ડેલ્ટા a પ્લસ ડેલ્ટા. અને સંકેતમાં કેમ લખાય છે? એનું ડેલ્ટા સામીપ્ય અને સંકેતમાં n કૌંસમાં a કોમા ડેલ્ટા, n કૌંસમાં a કોમા ડેલ્ટા. આ કૌંસ અત્યારે વિવૃત અંતરાલ તરીકેનો કૌંસ નથી, આ નોર્મલ કૌંસ તરીકે વર્તન કરે છે, a કોમા ડેલ્ટા. જ્યારે n કૌંસમાં a કોમા ડેલ્ટા આપેલું હશે ત્યારે આપણે એમ કહીશું એનું ડેલ્ટા સામીપ્ય. એટલે આને કયું સ્વરૂપ કહેવાશે? સામીપ્ય સ્વરૂપ કહી શકાય. બીજી રીતે લખવું હોય તો આને આપણે ગુણધર્મની રીતે પણ લખી શકીએ છીએ. x જ્યાં a માઇનસ ડેલ્ટા લેસ ધેન x લેસ ધેન a પ્લસ ડેલ્ટા કૌંસ કોમા x બિલોંગ્સ ટુ r. અને આપણે બીજી રીતે પણ લખી શકીએ છીએ x જ્યાં માનાંકમાં x માઇનસ a લેસ ધેન ડેલ્ટા, જે આપણે આની પહેલા પણ લખેલું હતું. આ રીતે પણ આપણે લખી શકીએ છીએ કે x માઇનસ a લેસ ધેન ડેલ્ટા. આ હકીકતમાં એને એ જ કહેવાય છે એનું ડેલ્ટા સામીપ્ય. આ રીતે પણ લખી શકાય, આ રીતે પણ લખી શકાય. એનું ડેલ્ટા સામીપ્ય આપણે જોયું, પરંતુ એનું જે ડેલ્ટા સામીપ્ય છે તેને દર્શાવવાની અલગ અલગ 3 રીતો છે. તો આ પણ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. આ ઘણી જગ્યાએ અને દાખલામાં પણ આ પૂછાય છે. તો એનું ડેલ્ટા સામીપ્ય આપણે કઈ રીતે લખી શકીએ છીએ? તો એક રીત તો આપણે જોઈ લીધી કે સામીપ્ય સ્વરૂપ એટલે n કૌંસમાં a કોમા ડેલ્ટા. તો આને આપણે કઈ રીત કહીશું? સામીપ્ય સ્વરૂપ. બીજી રીતે કઈ રીતે લખી શકાય છે? માનાંક સ્વરૂપ. તો તે પણ આપણે જોઈ લીધું, x માઇનસ a માનાંક પૂરો, માનાંકની અંદર x માઇનસ a લેસ ધેન ડેલ્ટા. તો આને આપણે કહેવાય છે માનાંક સ્વરૂપ. અંતરાલ સ્વરૂપ લખવું હોય તો આના ઉપરથી જ અંતરાલ સ્વરૂપ આપણે મેળવ્યું હતું. એકવાર આ પ્લસ લેવાનું, એકવાર આ માઇનસ લેવાનું, આ એને બંને સાઈડ જવા દો એટલે આપણને એક અંતરાલ મળે છે. તો આમાં કંઈ ગોખવાનું જરૂર નથી, આ ઇઝી છે. અંતરાલ સ્વરૂપ કહેવાશે આને.